હેલો એવરીવન. આ વિડીયોમાં આપણે લાસ્ટ વિડીયોના કન્ટિન્યુએશન ઇન્ડેક્સિંગ અને ઇમ્યુટેબિલિટી વિશે જાણ્યા પછી સ્ટ્રિંગ સ્લાઇસિંગ વિશે જાણીશું. સ્ટ્રિંગ સ્લાઇસિંગ એટલે શું છે? સ્ટ્રિંગ સ્લાઇસિંગ જે છે એ સ્ટ્રિંગના કટકા કરવામાં તમને મદદ કરે છે. એ જે ઓપરેશન જે છે એ તમને સ્ટ્રિંગમાંથી પર્ટિક્યુલર આ વર્ડ તમારે કટ કરવો છે. પહેલો ભાગ જે છે શરૂઆતનો ડાબી બાજુનો એટલો રાખવો છે, જમણી બાજુનો થોડો ભાગ છે એ રાખવો છે. તો એ બધા ઓપરેશન્સ તમે સ્લાઇસિંગથી કરી શકો છો. ઉપરાંત એમાં થોડા સ્ટેપ પણ આવે છે, એ વિશે પણ જાણીશું લેટર. સૌથી પહેલા આપણે સ્લાઇસ્ડ કરીને એક સ્ટ્રિંગ બનાવીએ અને હું એમાં લખીશ str1 અને હું અહીંયા લખું છું 3:8. રેન્ડમલી મારા મગજમાં જે નંબર આવે છે એ હું લખું છું અને સ્લાઇસ્ડ સ્ટ્રિંગને આપણે પ્રિન્ટ કરીએ છીએ. ઓકે, હવે આને રન કરીએ તો અહીંયા આપણને શું દેખાય છે? એપલમાં ઈ નથી. ઓકે, એવું એક નાનકડો સ્ટ્રિંગનો કટકો દેખાય છે. કઈ રીતે થાય છે આ વસ્તુ એ જોઈએ. ઓકે, 3 લખ્યા છે તો અહીંયા આપણે જોઈએ 0, 1, 2 અને 3. ઓકે, તો 3 નંબરે આપણી પાસે એક સ્પેસ છે, તો અહીંયા સ્પેસ પણ છે, આપણે નોટિસ નહોતી કરી. તો સ્પેસથી લઈને 8 નંબર ઇન્ક્લુડ ના થાય એટલા કેરેક્ટર્સ આવશે. ઓકે, તો 3 નંબરથી લઈને 4, 5, 6, 7, 8 નહીં આવે. ઓકે, તો આટલા કેરેક્ટર્સ આઉટપુટમાં આવે છે. ઓકે, તો આ સ્ટાર્ટિંગ થયું અને આ એન્ડિંગ પછીનું જે ડિજિટ હોય એ આપણે અહીંયા મૂકવાનું છે. તો આ રીતે તમે સ્ટ્રિંગમાંથી કોઈ પણ વચ્ચે કટકો કરી શકો છો. વચ્ચેનો કટકો તમે આવી રીતે ઉપાડીને નવી સ્ટ્રિંગમાં મૂકી શકો છો, જે સ્લાઇસ્ડ આપણે નામ રાખેલું છે, અને સ્લાઇસ્ડ સ્ટ્રિંગને તમે પછી લેટર ઓન ઉપયોગમાં લઈ શકો છો. હવે અહીંયા સપોઝ કે તમે 3 નથી મૂકતા અને આવી રીતે રાખો છો, તો શું કરશે? તો કે 3 ની બદલે ત્યાં મિનિમમ ઇન્ડેક્સ શું થઈ શકે? ધેટ ઇઝ 0. તો એ 0 એઝ્યુમ કરી લેશે અને 8 સુધીના કેરેક્ટર, 0 થી 8 સુધીના કેરેક્ટર તમને આઉટપુટમાં આપશે. ઓકે, ફરીથી 3 રાખી દો અને 8 ને કાઢી નાખો અને આઉટપુટમાં જોઈએ શું આવે છે. તો 3 પછીના જેટલા કેરેક્ટર, એટલે કે ફર્સ્ટ સ્પેસ પછીના જેટલા કેરેક્ટર હતા એ બધા તમને આઉટપુટમાં મળશે. એટલે કે જમણી બાજુ તમે એન્ડિંગ સૂચવશો નહીં, એન્ડિંગ આપશો નહીં, તો એ મેક્સિમમ એન્ડિંગ કેટલું છે? તો કે લાસ્ટ એની લેન્થ વાળા જે કેરેક્ટર હતા એ, તો એ એઝ્યુમ કરી લેશે અને ત્યાં સુધીનો આઉટપુટ આપશે. ઓકે, હવે સપોઝ કે અહીંયા આપણે મોટા ડિજિટ લખીએ છીએ 88, જે સ્ટ્રિંગની લેન્થની બહારના ડિજિટ છે, તો શું થશે? તો આ કેસમાં પાયથન એરર આપશે નહીં. આ વસ્તુ નોટ કરવાની છે કે પાયથન લેન્થની બહાર તમે કોઈ નંબર સૂચવો છો તો એરર આપશે નહીં. જ્યાં સુધી સ્ટ્રિંગ છે ત્યાં સુધી ઇટરેશન એનું ચાલુ રાખશે અને આઉટપુટ જે આપવાનું હોય એ આપશે. ઓકે, તો તમને સપોઝ લેન્થ ખબર ના હોય તો કાં ઓમિટ કરી શકો અથવા વધારે લેન્થ પણ તમે રાખી શકો છો. ઓકે, તો અહીંયા આપણે હતા. ઓકે, હવે તમે થોડી સ્ટ્રિંગની લેન્થ વધારે લઈ લો, 3 થી 30 સુધીના કેરેક્ટર્સ. તો અહીંયા થોડો ડેટા તમને વધારે મળશે. એપલ એ ડે કીપ્સ ડોક્ટર અપ, ત્યાં સુધીનું પ્રિન્ટ થાય છે. ઓકે, ડોક્ટર સુધી આપણે રાખીએ તો આપણે 2 કેરેક્ટર હજી ઓછા કરી નાખીએ. કે એપલ એ ડે કીપ્સ ડોક્ટર. ઓકે, અને અહીંયા સ્પેસ પણ આપણે કાઢી નાખીએ, એક વધારી દઈએ, 3 ની બદલે 4 કરી દઈએ. એક્ઝેક્ટલી એ થી ડેટા સ્ટાર્ટ થાય છે અને ડોક્ટરના આર થી સ્લાઇસ આપણી પૂરી થાય છે. ઓકે, તો હવે આમાં બીજી એક સરસ મજાની વસ્તુ છે, ધેટ ઇઝ સ્ટેપ, જે બાય ડિફોલ્ટ 1 હોય છે. તો colon 1 હોવાના લીધે
તમને આ રીતનું આઉટપુટ આપે છે. અહીંયા આપણે જો 2 કરી નાખીએ તો દર બીજો કેરેક્ટર આપણને આઉટપુટમાં આપશે. એ પછી બીજો કેરેક્ટર છે આ પી, તો અહીંયા પી આવે છે. પછી બીજો કેરેક્ટર છે ઈ, તો અહીંયા ઈ આવે છે. એના પછી બીજો કેરેક્ટર છે એ, તો અહીંયા એ આવે છે. એના પછી બીજો કેરેક્ટર છે ડી, તો ડી આવે છે. પછી બીજો કેરેક્ટર છે વાય, તો વાય આવે છે. એ રીતે બધા કેરેક્ટર્સ પ્રિન્ટ થયેલા છે. દર ત્રીજો કેરેક્ટર જોતો હોય તો અહીંયા આપણે આવી રીતે 3 લખી શકીએ. તો દર ત્રીજો કેરેક્ટર આપણને આપશે. એવી કોઈ રિક્વાયરમેન્ટ હોય ત્યારે તમારી પાસે આ સ્ટેપ કરીને ત્રીજી વસ્તુ છે. ઓકે, તો થોડું ફોર લૂપ જેવું આપણને લાગે છે સી લેંગ્વેજમાં, તો સ્ટાર્ટિંગ, એન્ડિંગ અને સ્ટેપ. ઓકે, તો આ રીતે સ્ટેપની ફેસિલિટી પણ આપણી પાસે છે, જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ.